નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાની ઘઉંનો લોટ અને બેસનમાંથી પૂરી બનાવવાની રેસીપી। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલા આપણે એક બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ લઈશું। તેમાં અડધો કપ બેસન નાખીશું। 1 ટીસ્પૂન લાલ દળેલું મરચું નાખીશું। અડધી ટીસ્પૂન હળદર નાખીશું। 1 ટીસ્પૂન અજમો નાખીશું। 1/4 ટીસ્પૂન હિંગ નાખીશું। 2 ટીસ્પૂન કસૂરી મેથી નાખીશું। તેને આ રીતે થોડી ક્રશ કરી લઈશું। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। 1/4 કપ તેલ નાખીશું। પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે તેમાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનું શરૂ કરીશું। તો આપણે લોટને સારી રીતે બાંધી લીધો છે। બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં। હવે તેને 10 મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખીશું। 10 મિનિટ પછી ઢાંકણ હટાવીશું। લોટને સારી રીતે ફરીથી મસળી લઈશું। હવે તેના બરાબર સાઈઝના ગુલ્લા બનાવી લઈશું। હવે તેમાંથી આપણે રોટલી વણીશું। આ રીતે મોટી રોટલી વણી લઈશું। પછી એમાં કટ કરવા માટે આ રીતનું ઢાંકણ લઈશું। આ રીતે પ્રેસ કરીને તેને ગોળ આકારમાં કાપીશું। આ પ્રોસેસથી પૂરી ફટાફટ તૈયાર થઈ જાય છે। હવે આ રીતે તેમાંથી વધારાનો લોટ હટાવી લઈશું। તો આપણી કટ કરેલી પૂરીઓ તૈયાર છે। તેને એક પ્લેટમાં કાઢી લઈએ। તે જ રીતે આપણે બધી જ પૂરીઓ કટ કરી લઈશું। હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું। તેમાં તેલ ગરમ કરવા માટે નાખીશું। તેલ ગરમ થાય એટલે પૂરીઓ તેમાં તળવા માટે મૂકીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું।
તેને થોડીવાર માટે તળાવા દઈશું. થોડીવાર પછી તેને ફેરવીને તળીશું. પૂરી બરાબર ફ્રાય થઈ ગઈ છે, તેને બહાર કાઢી લઈએ. એ જ રીતે આપણે બધી જ પૂરીઓ ફ્રાય કરી લઈશું. તો આપણી સરસ મજાની ઘઉંના લોટ અને બેસનની પૂરીઓ સર્વ કરવા માટે તૈયાર છે. આ પૂરીને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.